आ धरती ने आ परगणा नो एक मर्द बार वटियो अहीं तो कोई ज्ञाती बात होतो ज नथी ना आपणो आ तो हवे जे काई पछी बजा वरथा उभो थियो छे पहेला आवुं काई हतुं नहीं ज्ञातिवाद जेवी काई वस्तु नहोती जो ज्ञातिवाद होय तो हुं तमने एक मुद्दो आपुं जोगीदास खुमाण जेदी ભાવનગર પંથક ને ખેડવા માટે નીકળ્યો જોગીદાસ ના બાલા છે ભાવનગર ને એમ કહેવાય છે કે એક એક દિવાલો ની માલિપા ખૂંચવા મીડ્યા ભાવનગર દરબાર ને નિંદર હરામ થઈ ગઈ અને ડાયરો બેઠેલો ડાયરામાં 1800 પાદર ના ધણી ના મોઢા માંથી શબ્દ નીકળ્યા કે હવે જોગીદાસ ને ગમે એમ કરીને ઘેરી લેવો છે જાહે ક્યાં હું જેની વાહે દુશ્મન તરીકે બેઠો હોય મારી ફોજ બેઠી માં જોગીદાસ ક્યાં જાહે તેદી એક સાંઈ બેઠા હતા મુરાદશાહ ફકીર એને ખબર ઊંધું વાળીને કીધું નગર બાદશાહની ત્યાં બેઠા હતા બાદશાહની કચેરીમાં બેઠા હતા દરબારની કચેરીમાં બેઠા હતા રાજાની કચેરીમાં બેઠા હતા જેનું અન્ન ખાતા હતા એની સામે જઈને કીધું કે તમે મહારાજ એમ કહેતા હોય ને ક્યાં જાહે તો આ ખપર ની હેઠે જોગીદાસ રહે કેના બાપ ની ત્રેવડ છે જોગીદાસ ને રોકી હતા આમાં જ્ઞાતી વાત ક્યાં ગયો બીજી વાત પધારો પધારો મારે જે આપને વાત કરવી છે અરણેત નો ફાટલ કાદુ મકરાણી નું સાહેબ એક નાનો એવો આપણે પ્રસંગ કેવો છે પછી વધારે સમય લેવો નથી પણ એવા મૃત માણસો જયારે બેઠા છે ત્યારે રાજાભાઈ જયારે કાદુ મકરાણી આપણું પંથક છોડી મકરાણમાં વયો ગયો જયારે બારવટું એનું પૂરું થવાની તૈયારી હતી મકરાણમાં ગયો એટલે પાકિસ્તાનમાં ગયો કરાચીમાં એક સાધુ વેસે મકરાણમાં જવાની તૈયારી અને કરાચીની બજારમાં આવી જયારે નીકળ્યો ને ત્યારે સાધુ વેસે પણ પોલીસ ઓળખી ગઈ અને ખબર પડી ગઈ કે આ તો કોઈ બારવટીઓ છે અને સૌરાષ્ટ્રમાંથી ભાગેલો બારવટીઓ છે એટલે એને પકડીને કેદ કરવામાં આવ્યો કાદુ મકરાણીને અને જેલમાં પૂરવામાં આવ્યો જૂનાગઢ નવાબ સાહેબની ચિઠ્ઠી આવી કરાચી જેલમાં છે કે તમારા દુશ્મનને અમે પકડ્યો છે કાદુ મકરાણીને પકડ્યો છે તમારે જોતો હોય તો કાલ લઈ જાઓ અને જો તમારે મળવા આવવું તો ભલે તેથી હરિભાઈ નામનો એક માણસ કાદુ ને મળવા માટે ગયો સાહેબ કરાચીની જેલમાં કાદુ બેઠેલો એક બાજુની જેલમાં એનો ભાઈ છે એક બાજુની જેલમાં કાદુ મકરાણી છે હરિભાઈ જયારે જઈને વાત કર્યો સલામ માલેકો સામેથી વાત આવ્યો સલામ માલેક ઉભો થઈ ગયો કાદુ મકરાણી અવાજમાંથી એને ખબર પડી કે સૌરાષ્ટ્ર પંથક નો કોઈ માણસ આવ્યો છે કાદુ ઉભો થયો ને કીધું ખબર અંતર પૂછ્યા છે આપણા પરગડાના પરગડું શું કરે છે કે કાદુ તારા વગર નું હેરાન છે તમે જુઓ તો ખરા એક બાજુ બારવટીઓ તો છતાં એને કેવું પડ્યું તારા વગર નું હેરાન છે આખું પરગણું કેવું જીવન જીવીને ગયા છે તમે વિચાર કરો આજે અહીંયા આપણે એનું નામ લેવું પડે એની યાદી કરવી પડે હું તો એવું કહું છું કે દુનિયામાં જો તમારામાં કોઈ ખરાબ વિચાર આવે ક્યારેક એવું બને કે તમને એમ થાય ખરાબ વિચાર કોઈ ખરાબ કાર્ય કરવાનું મન થાય તેથી સાહેબ આ દેશના યુવાન ખાલી સોરઠી બારવટીયાને વાંચી લ્યો પછી કોઈ કોઈ પણ કોઈના માણસની ત્રેવડ નથી તમારું માનસ બદલાવી શકે કોકની સોરઠી બારવટીયાને વાંચો કેવડા ઉજળા જીવન હતા બારવટીયા ખરાબ વિચાર ન આવે છે ખબર અંતર પૂછ્યા ને પછી કીધું કે કાદુ મકરાણીને ખાલી સામે જોઈને એટલું કીધું એને એ માણસ ભાઈ અહીંયા ગમે છે કાદુ કીધું ભાઈ એ તો મારી મજબૂરી છે મને ફાંસીનો હુકમ થઈ ગયો છે અને હવે તો હું ખુદાને પ્રાર્થના કરું છું ક્યારે ટાણું આવે કારણ આ આ માટીની હવે સુગંધ મને ગમતી નથી અહીંયા મને રહેવું ગમતું નથી ન્યાય એક પઠાણ ઉભેલો પાકિસ્તાની પઠાણ એને હરિભાઈ કીધું કે એ તેરા કાદુ એ કાદુ છે આ પૂરા સૌરાષ્ટ્ર ખોફ રહ્યા હતા અમને તો એક પલકવાર મેં ઇસકો પકડી લીયા એક એક આ કાદુ થી તમે આખું સૌરાષ્ટ્ર બીતા હતા એ કાદુ ને અમે એક સેકન્ડ માં પકડી લીધો તેથી કાદુ મકરાણી જેલમાં હતો એના કેદમાં હતો એ ખાનામાંથી એને અવાજ કીધો કે તને ખબર નથી પઠાણ આ કાદુ મકરાણી કોણ છે એ તો તે કાદુ ને નથી પકડ્યો આ બાવાને પકડ્યો છે બાકી એકવાર મારા હાથમાં તરવાર દે એકવાર મારા હાથમાં બંદૂક દે અને તારી કરાચીની માલિપા બાજરા નો વવરાવું તો હું કાદુ મકરાણી નો કહેવાવું એકવાર મને મૂકી દે ઈ પંથકના સાહેબ આપણે માનવ્યું છે ઈ ધરતીને આપણે માનવ્યું છે ઈ પાણી પીને બેઠા છે